ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. ઇફ યુ રિમેમ્બર લાસ્ટ લેક્ચરની અંદર તમને એક સરસ મજાનો એક ક્વેશ્ચન પૂછ્યો હતો, રાઈટ? કે અહીંયા જો કદાચ તમને એક સિક્વન્સ આપેલી હોય ન્યુક્લિયોટાઇડ્સ, રાઈટ, ઓફ mRNA, તો ડેફિનેટલી ઇટ ઇઝ વેરી ઇઝી ટુ પ્રેડિક્ટ ધ સિક્વન્સ ઓફ એમિનો એસિડ, રાઈટ? જે આપણે કરી હતી મિથિયોનિન અને બાકીના બધા જે છે ફિનાઇલ એલેનિન, રાઈટ? પણ પછી રિવર્સ ઇફ ઇટ ઇઝ બીન આસ્ડ, જો વાઇસ વર્સા આપણને પૂછવામાં આવે that you have been given the sequence of amino acid and then you have to predict the sequence of nucleotide of mRNA, તો ક્યાંક ને ક્યાંક આપણને ડિફિકલ્ટી થોડી પડતી હતી, બરાબર ને? અને મેં ક્વેશ્ચન તમને જે પૂછ્યો હતો એ હતો કે વોટ ડુ યુ થિંક કે આની ઉપરથી આપણને જીનેટિક કોડ્સના જે પણ કે આપણે સેલિયન્ટ ફીચર્સ કે પ્રોપર્ટીઝ જે જોઈતી આપણે લર્ન કરી હતી, આઈ ગેસ 6 પ્રોપર્ટીઝ આપણે લર્ન કરી હતી, એમાંથી કઈ 2 પ્રોપર્ટીઝ જે છે તમને આની ઉપરથી શીખવા મળે છે, રાઈટ? આઈ હોપ યુ ઓલ હેવ ડન ગુડ, રાઈટ? તમે ક્યાંક ને ક્યાંક ટ્રાય કરી જશે, રાઈટ? પણ હજી સુધી મને આન્સર મળ્યા નથી. કદાચ પોસિબલ છે કે લેક્ચર તમને લેટ પોસ્ટ થયો હોય અને કદાચ તમે હજી આન્સર ન આપી શક્યા હોય, બટ ધેન ઇટ ઇઝ સ્ટીલ માય રિક્વેસ્ટ, જો કદાચ તમે ન કરી હોય તો યુ કેન જસ્ટ પોઝ ધી વિડીયો, યુ કેન થિંક ઇટ ઓફ, રાઈટ? કે તમે કઈ 2 પ્રોપર્ટી જે છે જીનેટિક કોડની જે છે એ આ એક્સરસાઇઝ ઉપરથી લર્ન કરી. ડેફિનેટલી ધી આન્સર ઇઝ that codon is specific, right? Unambiguous and specific, right? એકદમ સ્પષ્ટ અને એકદમ જે કહી શકાય સચોટ છે, રાઈટ? મતલબ કે જે પણ કઈ કોડ જે છે એ એક જ એમિનો એસિડ માટે જે છે એ સંકેત આપે છે આપણને, બરાબર? અને એની સામે તો કે ઇટ ઇઝ પોસિબલ કે ભાઈ જે પણ કે તમારા એમિનો એસિડ જે છે એ ઘણીવાર એક કરતા વધારે કોડોનથી જે છે એ તમે નરેટ કરી શકો છો, રાઈટ? ધેટ ઇઝ કોલ્ડ એઝ અ ડીજનરસી, રાઈટ? જો તમને યાદ હોય તો આપણે ડીજનરસી જે છે એ ઘણા બધા એમિનો એસિડ માટે જે છે એ આપણે કીધું હતું કે ભાઈ પ્રેઝન્ટ હોઈ શકે. જ્યારે એક કરતા વધારે કોડોન આવેલા હોય એક એમિનો એસિડ માટે તો આપણે શું કહીએ છીએ? ડીજનરસી ઇઝ પ્રેઝન્ટ, અવનત સંકેત, રાઈટ? ગુજરાતીમાં આપણે એવું કહીએ, રાઈટ? સો ધીસ 2 પ્રોપર્ટી વી હેવ લર્ન, રાઈટ? ધેટ ફર્સ્ટ થિંગ ઇઝ કોડોન ઇઝ વેરી સ્પેસિફિક. એક કોડોન જે છે એ હંમેશા એક એમિનો એસિડ માટે જ જે છે એ તમારો સંકેત આપે છે. પણ એની સામે માનો કે જ્યારે એમિનો એસિડ માટેની વાત આવે તો એમિનો એસિડ ઇટ ઇઝ પોસિબલ that it is being coded by more than one, you can say, codon, right? More than one codon it is possible, then it is called as a degeneracy, right? તો કદાચ એક્ઝામમાં પૂછે, કારણ કે એનસીઆરટી માં ક્વેશ્ચન આપેલો છે તો એ કેસમાં તમને આવડવો જ જોઈએ, રાઈટ? તો વિથ ધીસ વી હેવ કમ્પ્લીટેડ ધી જેનેટિક કોડ. યસ, મ્યુટેશન અને જેનેટિક કોડને રિલેટેડ એક સરસ મજાનું ડિસ્ક્રિપ્શન જે છે એ તમારા ચેપ્ટરમાં આપેલું છે, જે ઓલરેડી આપણે લાસ્ટ લેક્ચરની અંદર લર્ન કરી લીધું છે, લાસ્ટ ચેપ્ટરની અંદર, સોરી, રાઈટ? જો તમને ખ્યાલ હોય તો ડિલીશન કે પછી જે કહી શકાય કે ભાઈ રીઅરેન્જમેન્ટ, રાઈટ? ફ્રેમશિફ્ટ મ્યુટેશન, રાઈટ? ફ્રેમશિફ્ટ મ્યુટેશનમાં આપણે જોયું હતું કે ભાઈ એક ન્યુક્લિયોટાઇડ તમે એડ કરો, રાઈટ? પોઈન્ટ મ્યુટેશન જેને આપણે કીધું હતું, તો એક જે ન્યુક્લિયોટાઇડ જે છે ડિલીટ કરો તો પાછળના તમામ જે તમારા કોડ હોય એ બધા જ ચેન્જ થશે, રાઈટ? ને તમને રોલ નંબર વાળું એક્ઝામ્પલ આપીને સમજાવ્યું કે ભાઈ સે ફોર એક્ઝામ્પલ રોલ નંબર 5 છે. હવે કદાચ રોલ નંબર 5 જે છે એ સ્ટુડન્ટ જે છે એનીથિંગ એક કેસની અંદર જે છે એ સ્ટુડન્ટ લેફ્ટ થઈ ગયો છે. હવે હું 6 નંબર વાળાને 5 નંબર આપી દઈશ, 7 નંબર વાળાને 6 નંબર આપી દઈશ, બધાનો જે છે એ નંબર ચેન્જ થઈ ગયો, રાઈટ? પાછળવાળા જેટલા બી હતા સ્ટુડન્ટ એ બધાનો નંબર ચેન્જ થઈ ગયો. એવી જ રીતે સમજી લો કે કદાચ કોઈ નવો સ્ટુડન્ટ એડ થાય છે અને એને હું વચ્ચે નંબર આપું છું, રાઈટ? તો માનો કે 5 હતો, હવે એનો 6 થઈ જશે, 6 હતો એનો 7 થઈ જશે, 7 હતો, તો હોલ ફ્રેમ ગેટ્સ શિફ્ટેડ. ધેટ્સ વાય વી કોલ ઇટ એઝ એ ફ્રેમ શિફ્ટ મ્યુટેશન, રાઈટ? અને ખાસ જે એક્ઝામ્સમાં પૂછાય છે એ આમ તો મેં તમને લાસ્ટ ચેપ્ટરની અંદર ડિસ્કસ કરી દીધું છે, પણ સિકલ સેલ એનેમિયા ડિટેલમાં પૂછાય છે, જેની તમામ ડિટેલ આપણે લાસ્ટ ચેપ્ટરની અંદર જે છે એ કવર કરી લીધી છે અને એ તમારે ફરી પાછી રિકોલ કરવાની છે. એનસીઆરટીમાં જે પણ કઈ ડિટેલ્સ આપેલી છે, હું જ્યારે પણ ક્વેશ્ચન પૂછીશ તો સિકલ સેલ એનેમિયાના ક્વેશ્ચન એની અંદર મેં ફ્રેમ કરેલા હશે, હું એક્ઝામમાં પૂછીશ જ, તો એક ખાસ ડિટેલ પાછી રિકોલ કરી લેજો. ઓકે, ચલો. સો વિલ મૂવ અહેડ વિથ ધી ટોપિક વિચ ઇઝ રિમેનિંગ. જો તમને યાદ હોય તો 3 ટાઈપ્સ ઓફ આરએનએ વી હેવ લર્ન, રાઈટ? mRNA ડેફિનેટલી ઇટ્સ અ મેસેન્જર આરએનએ અને એનું ફંક્શન જે છે ઇટ ઇઝ ટુ પ્રોવાઇડ ધી ટેમ્પલેટ. rRNA ડેફિનેટલી રિબોઝોમલ આરએનએ, ઇટ ઇઝ અ સ્ટ્રક્ચરલ કમ્પોનન્ટ ઓફ ધી રિબોઝોમ એન્ડ ઓલ્સો હેવ એ કેટાલાઇટિક રોલ, રાઈટ? એ પણ આપણે લર્ન કર્યું હતું. એન્ઝાઇમેટિક રોલ રાઇબોઝાઇમ જે છે હોઈ શકે, રાઈટ? અને 23S રાઇબોઝોમ જે છે આપણે યાદ રાખ્યો હતો, રાઈટ? કે 23S ઇન અ બેક્ટેરિયા ઇઝ અ રાઇબોઝાઇમ. સિમિલરલી tRNA, it serves as an adapter, right? It brings
એમિનો એસિડ એન્ડ ઇટ રીડ્સ ધી જીનેટિક કોડ, રાઈટ. તો આ બેમાંથી આપણે mRNA અને rRNA બંને લર્ન કરી લીધા છે, રાઈટ. પ્રીવિયસ લેક્ચરમાં કવર કરી લીધા છે અને મેં તમને કીધું હતું કે ભાઈ tRNA જે છે એ આપણે પછીથી કવર કરીશું. તો આજના લેક્ચરની અંદર આપણે we are going to discuss about tRNA, ટ્રાન્સફર RNA. ઓકે, tRNA ની થોડીક ડિટેલ્સ જે છે એ તમારી બુકમાં આપેલી છે, રાઈટ. આમ તો ઘણી બધી ડિટેલ્સ આપેલી છે, થોડીક તો નહીં, પણ એ સિવાયની પણ ડિટેલ થોડીક જે છે એ આપણે કવર કરશું, જે તમારા મટીરિયલમાં આપેલી છે અને જૂની એક્ઝામમાં પૂછાયેલી છે. બંને ડિટેલ્સ આપણે આજે કવર કરશું, રાઈટ. tRNA સ્ટ્રક્ચર થોડુંક કોમ્પ્લિકેટેડ છે, થોડુંક ટ્રીકી છે, તો ખાસ એકદમ શાંતિથી જે છે એ આ લેક્ચર સમજવાનો પ્રયત્ન કરજો. સો ડેફિનેટલી tRNA, રાઈટ, જેને આપણે ટ્રાન્સફર RNA એટલે ગુજરાતીમાં વાહક RNA તરીકે ઓળખીએ છીએ, ધેટ સર્વ્સ એઝ એન એડેપ્ટર મોલેક્યુલ, અનુકૂલક જે કહી શકાય એ પ્રકારનો RNA જે છે એ કામ કરે છે, રાઈટ. તો સૌથી પહેલા ફ્રાન્સિસ ક્રિક, રાઈટ, એને જે છે એક સરસ મજાનું સ્ટેટમેન્ટ આપ્યું હતું. હી વોઝ વેરી ક્લિયર અબાઉટ ધ tRNA કે ક્યાંક ને ક્યાંક એવું કંઈક મિકેનિઝમ હોવું જોઈએ, રાઈટ, કે જે જીનેટિક કોડને રીડ કરી શકે અને એને એમિનો એસિડ સાથે લિંક કરી શકે, રાઈટ. કારણ કે એને એટલી તો ખબર હતી કે ભાઈ આ કોડ પાસે એવી કોઈ પદ્ધતિ છે ને, એવું તો કાંઈ એની પાસે ફિઝિકલ કેમિકલ પ્રોપર્ટીઝ છે નહીં કે જે tRNA ને જે છે એ સ્પેસિફિકલી જે છે એટેચ થઈ શકે. એવું તો એની પાસે કોડ પાસે તો એવું કંઈ હતું નહીં, અને નહોતું તો એવું એમિનો એસિડ પાસે, બેમાંથી એક પણ પાસે એવું કંઈ હતું નહીં કે જે એકબીજા સાથે કોરિલેટ આપણે કરી શકીએ, રાઈટ. તો એ સંજોગોમાં ક્યાંક ને ક્યાંક એક એડેપ્ટર મોલેક્યુલ હોવું જોઈએ, રાઈટ. સો એઝ આઈ ટોલ્ડ યુ that it was known that amino acid have no structural specialties to read this code uniquely. Similarly, there is no, you can say, specific mechanism even with the code, right, which can help in to link directly with the amino acid. બંનેમાંથી, રાઈટ. આ પેલા જેવું છે કે ભાઈ માનો કે એક કોઈ આપણી જો ગુજરાતી બોલવાવાળો છે, બીજો જે છે એ ચાઇનીઝ બોલવાવાળો. ગુજરાતી બોલવાવાળો જે છે ને જે છે ચાઇનીઝને કઈ ખબર નહીં પડે, અને ઓલો ચાઇનીઝ બોલશે તો આ ગુજરાતીને કઈ ખબર નહીં પડે. બંનેમાંથી એક પણ જગ્યાએ ક્યાં તાળો મેળ બેસતો નથી, રાઈટ. અને આવું જયારે હોય, રાઈટ, ફોર એક્ઝામ્પલ ગુજરાતી તો બહુ સિમ્પલ કહી તમને, પછી ફોર એક્ઝામ્પલ હિન્દી કોઈ બોલવાવાળું હોય અને ચાઇનીઝ બોલવાવાળું હોય, રાઈટ. તો સે ફોર એક્ઝામ્પલ પોલિટિશિયન લોકોની જે મિટિંગ થતી હોય, હવે એ મિટિંગમાં એકબીજા સમજે કઈ રીતે, રાઈટ. કદાચ પોસિબલ છે કે આપણે ઇંગ્લિશને એઝ અ ઇન્ટરનેશનલ લેંગ્વેજ તરીકે કદાચ માનો કે ધ્યાનમાં રાખીએ તો ક્યારેક પોસિબલ છે કે ભાઈ બંધ બેસે, પણ તો બી મોટા ભાગના કેસમાં કેવું હોય કે જ્યારે આવું બંને પ્રાઇમ મિનિસ્ટર લેવલે કે જે માનો કે બહુ હાયર લેવલે મિટિંગ થાય તો વચ્ચે એક ટ્રાન્સલેટર હોય, રાઈટ. ટ્રાન્સલેટર એટલે કે દુભાષીઓ, બરાબર ને, જે બંને ભાષા જાણતો હોય, હિન્દી એ જાણતો હોય, ચાઇનીઝ એ જાણતો હોય. એ પેલો ચાઇનીઝમાં બોલે ને ફટફટ જે છે હિન્દીમાં જે છે એ કન્વર્ટ કરી આપે, અને આ હિન્દી જે છે એનું ઓલું ચાઇનીઝ કરી આપે, રાઈટ. તો આ tRNA નું કામ જે છે ને ક્યાંક એના જેવું છે, રાઈટ. વી કોલ ઇટ એઝ એડેપ્ટર, રાઈટ. પણ બહુ દેશી ભાષામાં આપણે કહીએ, એકદમ સરળ લેંગ્વેજમાં કહીએ તો દુભાષીય જેવું કામકાજ છે. એ જે છે એ તમારા કોડ સાથે પણ જોઈન થઈ શકે છે થ્રુ એન્ટીકોડોન, રાઈટ, આપણે જોશું હમણાં. અને સાથે સાથે tRNA પાસે એક એમિનો એસિડ પણ અટેચ હોય છે. તો જ્યારે કોડોન અને એન્ટીકોડોન બંને રેકોગ્નિશન થાય, બંને જ્યારે જોઈન થાય ત્યારે કોઈ એક સ્પેસિફિક એમિનો એસિડ જે છે એ rRNA ની અંદર સ્ટ્રક્ચરલ કેરેક્ટરિસ્ટિકમાં જે છે એ જોઈન થઈ હશે અને એ બનાવશે પોલીપેપ્ટાઇડની ચેઇન. સો thus we can definitely claim that tRNA is serving as an adapter molecule. અનુકૂલક તરીકે કાર્ય કરે છે એવું તમે અહીંયા બહુ ક્લિયરલી જે છે એ કહી શકો છો, બરાબર ને. ચલો, ઓલ્ડ નેમ ઓફ tRNA જે બુકમાં આપેલું છે ને ખાસ યાદ રાખવાનું છે, ઇટ વોઝ રિફર્ડ એઝ sRNA. sRNA એટલા માટે બીકોઝ ઇટ ઇઝ સોલ્યુબલ, right. So because it is soluble, that's why we call it as a soluble RNA. We know that tRNA is seen in the cytoplasm, right. કે કોઈ પૂછે આપણને કે tRNA ક્યાં જોવા મળે છે, તો ડેફિનેટલી tRNA ક્યાં જોવા મળશે, સાયટોપ્લાઝમમાં જ જોવા મળશે, બરાબર. અને એ કેસની અંદર ઇટ ઇઝ સોલ્યુબલ ઇન નેચર એન્ડ ધેટ્સ વાય પ્રીવિયસલી ઇટ વોઝ રિફર્ડ એઝ એ sRNA, રાઈટ. હવે એક અલગ નામ યાદ રાખવાનું થઈ ગયું. આમ તો ઘણા બધા RNA તમે યાદ રાખ્યા છે, mRNA, tRNA અને rRNA. આ તો પ્રાઇમરી નામ તમે યાદ રાખ્યા જ હતા, રાઈટ. પછી એ સિવાયના પણ ઘણા બધા તમે નામ યાદ રાખે છે. ફોર એક્ઝામ્પલ HNRNA, રાઈટ, પ્રીકર્સર ઓફ mRNA, હેટ્રોન્યુક્લિયર જે છે કહી શકાય એ પ્રકારનું RNA હતું, રાઈટ. પ્રીકર્સર હતો mRNA. બીજી રીતે SNRNA આપણે જોયું હતું. SNRNA માં તો કે ભાઈ સ્મોલ ન્યુક્લિયર RNA, એ પણ આપણે જોયું હતું કે ભાઈ અંદાજે 100 to 150 ન્યુક્લિયોટાઇડ્સ, રાઈટ, 150 ન્યુક્લિયોટાઇડ્સ જેટલા સ્ટ્રક્ચરનું બનેલું હોય અને સ્પ્લાઇસિંગમાં કામ લાગે છે.
રાઈટ. આ સિવાય આરઆરએન ના તો આપણે કેટલા બધા ટાઈપ જોયા હતા. 80s આરએનએ ના 60-40, બરાબર ને, 60s 40s. એ જ રીતે 60s ના તો કે ભાઈ એના ફરી પાછા જે છે તમારા 28s, રાઈટ, 5.8s અને 5s, રાઈટ. એ જ રીતે 30s ના તો કે ફરી પાછા 18s. આવા અલગ અલગ ટાઈપના આરએનએ જે છે એ આપણે જોઈ લીધા છે. હજી એક વસ્તુ તમારે આની અંદર જ આગળ આવશે, આપણે જોશું tRNA ઇઝ ધી સ્મોલેસ્ટ આરએનએ, રાઈટ. આપણે જે છે સૌથી નાનામાં નાનો આરએનએ કયો જોયો તો 5s આરએનએ જોયો તો, રાઈટ. આ એના કરતા પણ નાનો છે 4s આરએનએ, રાઈટ. તો આ 4s આરએનએ જે છે એ તમારો બીજું કંઈ જ નહીં પણ tRNA છે, બરાબર. તો સ્મોલેસ્ટ આરએનએ કદાચ પૂછાય તો પણ તમારું નામ આવશે tRNA, રાઈટ. કોમ્પ્લિકેટેડ પણ સ્ટ્રક્ચર ઘણું બધું છે જે આપણે જોશું હમણાં, રાઈટ. કોમ્પ્લિકેટેડ એટલે ખાલી બોલોમાં કોમ્પ્લિકેટેડ, આપણા માટે તો કઈ કોમ્પ્લિકેટેડ હોવું જ ન જોઈએ, આપણને બધું યાદ રહી જ જશે. ડોન્ટ વરી અબાઉટ ધેટ, રાઈટ. સો હું તમને બધી જ વસ્તુ સમજાવીશ. સો ઇન ધેટ કેસ ઇટ વિલ બી વેરી ઇઝી ફોર યુ. ચલો, પર્સન્ટેજ ઓફ ટોટલ આરએનએ, સૌથી વધારે આરએનએ કદાચ કોઈ આપણને પૂછે કે કયા જોવા મળે તો આન્સર શું આપશો તમે? હા, ઘણા બધા બોલશે મનમાં કે tRNA, પણ tRNA નથી હો. આપણે કથા જેની કરતા હોય એની જય બોલાવાની, આપણે જનરલી એવું હોય, પણ આમાં tRNA ની જય બોલાવાની નથી. સૌથી વધારે અમાઉન્ટમાં આરએનએ હોય હંમેશા કયું હોય? આરઆરએનએ હોય, રાઈટ. રિબોઝોમમાં જે જોવા મળે, રાઈટ. 80 to 85% જે છે એ તમારું આરઆરએનએ. રેસ્ટ ઓફ 10 to 15% જે તમારું બચ્યું છે એ tRNA. અને mRNA તો જે છે એ ક્યારે બને? જ્યારે આપણને એઝ એન્ડ વેન નીડેડ, વેન ટ્રાન્સક્રિપ્ટ ઇઝ ફોર્મ, રાઈટ, ડીએનએ માંથી કોપી કર્યું હોય ત્યારે જ જે છે તમારું mRNA બને, રાઈટ. તો ઇટ ઇઝ એટ એ ટાઈમ જે છે એ mRNA તમને એટલું બધું જોવા મળે નહીં. મેજર પ્રોપોર્શન ઇઝ આરઆરએનએ, બાકીનો જે બચ્યો છે એ તમારો tRNA. સો દેટ ઇઝ 10 to 15%. સિનોનિમ મેં તમને કહી દીધું હમણાં, sRNA. અને sRNA નું ફૂલ ફોર્મ શું કીધું? ઇઝ સોલ્યુબલ આરએનએ. What is the location? Definitely it is present in the cytoplasm. Okay. અને structure, yes, this is very important, right. અને આના રિલેટેડ ક્વેશ્ચન પણ ઘણા બધા પૂછાયેલા છે. So structure is definitely complicated and it is, as I told you, a smallest RNA. 4s ટાઈપ નું જે કહી શકાય એ સ્ટ્રક્ચર જે છે, રાઈટ. રિબોઝોમમાં આરઆરએનએ માં આપણે જોયું હતું કે 5s જે છે એ સૌથી સ્મોલ હોય, રાઈટ. એની સામે tRNA માં સ્ટ્રક્ચર જે છે એ શેનું છે તો કે સૌથી સ્મોલ છે. એઝ યુ કેન સી ધેટ 4s ટાઈપનું છે, રાઈટ. ન્યુક્લિયોટાઇડ પણ તમે જો જોશો તો સૌથી ઓછા ન્યુક્લિયોટાઇડ. જો કદાચ તમે હજી કદાચ માનો કે કદાચ કોઈ કન્ફ્યુઝ થાય, તમને પૂછે કે ભાઈ વિચ ઓફ ધી ફોલોઈંગ ઇઝ હેવિંગ ધીસ લીસ્ટ નંબર ઓફ ન્યુક્લિયોટાઇડ્સ, રાઈટ. તો તમને ઓપ્શન, ખોટા ઓપ્શનની અંદર જે છે SNRNA આપ્યું હશે તો SNRNA માં સ્ટીલ ધેર આર 150 ન્યુક્લિયોટાઇડ્સ, જે ઓછા ના કહી શકાય, રાઈટ. અને SNRNA એટલા માટે કીધું આપણે કે સ્મોલ, કમ્પેરેટિવલી સ્મોલ છે. 150 ન્યુક્લિયોટાઇડ્સ એટલે સ્મોલ જ કહેવાય, રાઈટ. અને ન્યુક્લિયર મતલબ કે ન્યુક્લિયસને લોકલાઇઝ્ડ સ્ટ્રક્ચર હતું. સો SNRNA એ રીતે આપણે નામ પાડ્યું. પણ સ્ટીલ એની અંદર નંબર ઓફ ન્યુક્લિયોટાઇડ્સ કેટલા હતા? 150 હતા, બરાબર. જ્યારે અહીંયા જે સૌથી સ્મોલેસ્ટ આપણું આરએનએ છે એ કયું છે? tRNA છે. જેમાં ન્યુક્લિયોટાઇડ્સ કેટલા છે? સૌથી ઓછા, એટલે કે 80 ન્યુક્લિયોટાઇડ્સ, રાઈટ. તો નંબર ઓફ ન્યુક્લિયોટાઇડ્સ આપણે યાદ રાખશું અને સાથે સાથે જે છે એ સ્મોલેસ્ટ આરએનએ જે છે એ પણ યાદ રાખશું. ટાઈપ આપણે કયો કીધો? 4s ટાઈપનો, રાઈટ. તો એ પણ આપણે ખાસ જે છે સ્ટ્રક્ચર કેરેક્ટરિસ્ટિક યાદ રાખવી પડશે, રાઈટ. તો આ બધી ડિટેલ્સ જે છે એ ખાસ યાદ રાખવાની છે. ઇન્ફોર્મેશન આમાં ઘણી બધી છે જે તમારે યાદ રાખવી પડશે. ચલો, સ્ટ્રક્ચર ઇઝ સિંગલ સ્ટ્રેન્ડેડ, રાઈટ. જે આપણે નોર્મલી આરએનએ માટે જોઈએ છે, આરએનએ નોર્મલી ઇઝ ફાઉન્ડ ઇન ધી ઓર્ગેનિઝમ્સ ઇન અ સિંગલ સ્ટ્રેન્ડેડ ફોર્મ. પણ હજી અહીંયા ભલે સિંગલ સ્ટેન્ડર્ડ લખ્યું હોય, આપણે જોશું સિંગલ સ્ટેન્ડર્ડ એટલું ઇઝી, એટલું સિમ્પલ નથી. અમુક જગ્યાએ જે છે હાઇડ્રોજન બોન્ડ જોવા મળશે, રાઈટ. બટ સ્ટીલ યુ કેન નોટ કોલ ઇટ એઝ અ ડબલ સ્ટેન્ડર્ડ. શું કામે સિંગલ સ્ટેન્ડ આપણે કહેશું એ હું તમને સમજાવવા માંગીશ, પણ સ્ટ્રક્ચર જોશું પછી ખ્યાલ આવશે, રાઈટ. એમ તમને હું કન્ફ્યુઝ નહીં કરવા માંગીશ. જ્યારે સ્ટ્રક્ચર આવીશ ત્યારે તમને બતાવીશ કે ભાઈ શું કામ આપણે સિંગલ સ્ટેન્ડર્ડ કહીએ છીએ, ઇવન ધો ઇટ લુક્સ લાઈક અ ડબલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર ધેન ઓલ્સો, રાઈટ. ચલો, સો સ્ટ્રક્ચર વોઝ ડિસ્ક્રાઇબ્ડ બાય રોબર્ટ હોલી, રાઈટ. હવે આ કદાચ નામ ન યાદ રહે તો ચાલશે, રાઈટ. મટીરિયલમાં આપેલું છે, બુકમાં આપેલું નથી, પણ ધેન ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ નેમ, સાયન્ટિસ્ટ નેમ. ધ સ્ટ્રક્ચર વોઝ ડિસ્ક્રાઇબ્ડ બાય રોબર્ટ હોલી. અને એણે જે છે tRNA નું સેકન્ડરી સ્ટ્રક્ચર જે છે એ ડિસ્ક્રાઇબ કર્યું, રાઈટ. તો સેકન્ડરી સ્ટ્રક્ચર જે છે એ બેઝિકલી તમારું પ્રોટીનનું જો તમને યાદ હોય ને તો એના જેવું જ એક્ઝેક્ટલી અહીંયા થશે, રાઈટ. જે 3 ડાયમેન્શનલ ફોર્મ હોય ને લોકલ સેગમેન્ટનું, રાઈટ. માનો કે ફોર એક્ઝામ્પલ પ્રોટીનની અંદર આપણે કેવું કે લોકલ સેગમેન્ટ જે હોય એ 3 ડાયમેન્શનલ સ્ટ્રક્ચર બનાવે છે. ફોર એક્ઝામ્પલ એમાં આલ્ફા હેલાઇસિસ હોય, બીટા શીટ્સ હોય, તો એને આપણે શું કહીએ? સેકન્ડરી સ્ટ્રક્ચર કહીએ, રાઈટ. અને પછી ફર્ધર ફોલ્ડ થાય તો પછી એ જે છે ટર્શરી સ્ટ્રક્ચર બનાવે, રાઈટ. આવું તમે ક્યાંક ને ક્યાંક બાયોમોલિક્યુલમાં લર્ન કર્યું હશે. ન લર્ન કર્યું તો પણ કઈ બહુ ચિંતા કરવાની જરૂર
નથી, રાઈટ. અહીંયા આપણે કહેવા માંગીએ છીએ કે ભાઈ દ્વિતીયક સ્ટ્રક્ચર એટલે કે સેકન્ડરી સ્ટ્રક્ચર, રાઈટ. સેકન્ડરી સ્ટ્રક્ચર જનરલી હાઇડ્રોજન બોન્ડિંગ થાય ને પછી જે છે એ ફોર્મ થાય. સો ધેટ લુક્સ લાઈક અ ક્લોવર લીફ, રાઈટ. જે ખાસ યાદ રાખવાનું છે, રાઈટ. તમને પૂછે સાચા ખોટા સેન્ટેન્સમાં કે ટીઆરએનએ નું ટર્શરી સ્ટ્રક્ચર ક્લોવર લીફ જેવું દેખાય છે તો ખોટું. સેકન્ડરી સ્ટ્રક્ચર જે છે કોના જેવું દેખાય છે? ક્લોવર લીફ જેવું દેખાય છે, રાઈટ. તો ક્લોવર લીફ નો આપણે ડાયાગ્રામ બતાવી દઈએ સરસ મજાનો. હિયર યુ કેન જસ્ટ સી ધેટ કે આપણને જે છે એ આ ત્રણ છેડા જે દેખાય છે, રાઈટ. હિયર ઇટ લુક્સ લાઈક અ ક્લોવર લીફ સ્ટ્રક્ચર, રાઈટ. તો આ 1 2 અને 3, રાઈટ. તો એઝ્યુમ કરશો તમે અહીંયા તો આ પણ જે છે એ તમારું 1 2 અને 3. તો ધીસ લુક્સ લાઈક અ ક્લોવર લીફ, રાઈટ. આ સિવાય ફર્ધર જો તમે કદાચ ફોલ્ડ કરશો તમે, so then the actual structure of tRNA is very compact and it looks like this. તો જોઈ શકો છો તમે, it looks like inverted L, alphabet L જેવું દેખાય છે આપણને, રાઈટ. L સ્ટ્રક્ચર હોય એને તમે ઇન્વર્ટ કરી નાખશો, ઊંધો L, એના જેવું આપણને સ્ટ્રક્ચર દેખાય છે, રાઈટ. કે જેમાં ઘણા બધા સ્ટ્રક્ચર, જો અહીંથી સ્ટાર્ટ થશે અહીંથી, રાઈટ, આપણે જોશું 3 પ્રાઇમ સ્ટ્રક્ચર થી 5 પ્રાઇમ સ્ટ્રક્ચર, રાઈટ. જો એનો એન્ડ જે છે અહીંથી સ્ટાર્ટ થાય, સ્ટાર્ટ જે છે તમારું એ અહીંથી થયું 3 પ્રાઇમ થી થયું અને એન્ડ ક્યાં થાય છે? 5 પ્રાઇમ થી, રાઈટ. અને વચ્ચે જે છે એ ઘણી બધી જગ્યાએ તમને લૂપ જોવા મળશે. આ જે લૂપ જોવા મળશે તમને, રાઈટ, તો એની અંદર ટી આર્મ જે રિબોઝોમ બાઇન્ડિંગ લૂપ જે છે તમારો એ જોવા મળશે. પછી એન્ટીકોડોન જ્યાં તમારા કોડોન સાથે જે જોઈન્ટ થશે, રેકોગ્નાઇઝ થશે, એ જે છે તમારો એન્ટીકોડોન એટલે કે એમઆરએનએ બાઇન્ડિંગ સાઇટ. પછી જે છે અહીંયા તમારો અલગથી ડી આર્મ તમને જે છે એ જોવા મળશે. બધા જ જે કહી શકાય કે અલગ ટાઈપના અથવા તો જે કહી શકાય કે ભાઈ નોર્મલ ના હોય એવા ન્યુક્લિયો બેઝ બતાવતા લૂપ જે છે એ આવેલા છે. અને આવું સ્ટ્રક્ચર જે છે એ તમારું આવેલું છે, રાઈટ. તો ફરી પાછું એકવાર રિકોલ કરી લે સ્ટ્રક્ચર જે છે, રાઈટ. અને પછી આપણે લૂપ ઉપર જઈએ, રાઈટ. તો સૌથી પહેલી વસ્તુ કોઈ આપણને પૂછે, રાઈટ, વોટ ઇઝ ધ પર્સન્ટેજ ઓફ ટીઆરએનએ? તો ડેફિનેટલી ઇટ ઇઝ 10 to 15%. હાઈએસ્ટ નંબર ઓફ આરએનએસ વિચ આર ઓબ્ઝર્વડ ઇન ધી સેલ, તો આરઆરએનએ આવશે. સિનોનિમ શું છે? તો કે ભાઈ એસઆરએનએ. એસઆરએનએ નું ફૂલ ફોર્મ શું થશે? સ્મોલ આરએનએ નહીં થશે, ખોટું બોલી ગયો, રાઈટ. ખોટા આન્સર ની અંદર સ્મોલ આરએનએ કદાચ આપ્યું હોય તો ટીક ના કરતા, ઇટ ઇઝ સોલ્યુબલ આરએનએ, બરાબર ને. તો ફિઝિકલ પ્રોપર્ટી ઉપરથી આપણે સોલ્યુબલ, હા એટલું બી ખરું, સ્મોલેસ્ટ આરએનએ પણ તમે કહી શકો છો, પણ એસઆરએનએ નું ફૂલ ફોર્મ સોલ્યુબલ આરએનએ થશે, બરાબર. ચલો, લોકેશન ઇટ ઇઝ ડેફિનેટલી ઇન ધી સાઇટોપ્લાઝમ. આ સિવાય આપણે જોયું કે ભાઈ સ્ટ્રક્ચર જે છે એ સિંગલ સ્ટ્રેન્ડેડ છે, રાઈટ. આ સિવાય મોસ્ટ કોમ્પ્લિકેટેડ અને સ્મોલેસ્ટ આરએનએ. સ્મોલેસ્ટ આરએનએ માં આપણને કોઈ પૂછે ભાઈ 4s 5s 6s કયું આવશે, તો આન્સર શું આપશું આપણે? 4s આપશું, રાઈટ. સ્મોલેસ્ટ તો એની અંદર ન્યુક્લિયોટાઇડ જે છે એ તમારા કેટલા હશે એ આપણને કોઈ પૂછે તો 80 ન્યુક્લિયોટાઇડ્સ. એસએનઆરએનએ ની અંદર કેટલા? તો કે 150 ન્યુક્લિયોટાઇડ્સ. એસએનઆરએનએ નું ફૂલ ફોર્મ સ્મોલ ન્યુક્લિયર આરએનએ, રાઈટ. આ બંને કમ્પેર કરતા રહેજો એટલે તમને જે છે બિલકુલ જે છે મગજમાં જે છે એકદમ લોંગ ટર્મ મેમરીની અંદર જે છે તમારો ડેટા જતો રહે, બરાબર ને. સિંગલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર, યસ, એઝ આઈ ટોલ્ડ યુ, આઈ વિલ ડિસ્ક્રાઇબ જ્યારે આપણે સ્ટ્રક્ચર ડિસ્કસ કરશું ત્યારે. સ્ટ્રક્ચર જે છે એ સૌથી પહેલા કોણે ડિસ્ક્રાઇબ કર્યું? તો સાયન્ટિસ્ટનું નામ છે રોબર્ટ હોલી, રાઈટ. અને સેકન્ડરી સ્ટ્રક્ચર જે છે કોના જેવું લાગે છે? ઇટ લુક્સ લાઈક એ ક્લોવર લીફ, બરાબર ને. તો ક્લોવર લીફ જેવું આપણને દેખાય છે અહીં. એન્ડ ધેન ફાઇનલી ઇફ યુ ફર્ધર ફોલ્ડ ઇટ, ડેફિનેટલી તો એકચ્યુઅલ જે સ્ટ્રક્ચર જે છે ઇટ ઇઝ કોમ્પેક્ટ મોલેક્યુલ વિચ લુક્સ લાઈક ઇન્વર્ટેડ એલ, બરાબર. હવે જે છે એ આપણે સ્ટ્રક્ચર ઓફ ટીઆરએનએ જે છે એ જોવાનો ટ્રાય કરશું, રાઈટ. તો સ્ટ્રક્ચર ઓફ ટીઆરએનએ ની અંદર આપણને 3 લૂપ જે છે અલગ અલગ દેખાય છે અને વચ્ચે પણ એક સરસ મજાની વેરિયેબલ લૂપ જે છે એ દેખાય છે, રાઈટ. ધીસ ઇઝ અ વેરિયેબલ લૂપ એકચ્યુઅલી, રાઈટ. બાકીની જે છે તમને આ 3 લૂપ દેખાય છે. આ 3 લૂપ જે છે એ ખાસ આપણે લર્ન કરવાની છે, રાઈટ. અને એની પ્રોપર્ટીઝ જે છે એ સ્ટ્રક્ચરની સાથે આપણે કોરિલેટ કરતા જશું, તમને બિલકુલ ખ્યાલ આવતો જશે. ત્રણેયનું અંદર જે કહી શકાય કે ભાઈ એબનોર્મલ ન્યુક્લિયો બેઝ કયા છે અને બીજું એનું ફંક્શન શું છે એ આપણે ધીમે ધીમે સમજવાનો પ્રયત્ન કરશું. હા, પણ એની પહેલા ટાઈપ્સ ઓફ ટીઆરએનએ જે છે આપણે લર્ન કરી લઈએ. કદાચ મેં આગળના લેક્ચરમાં ક્યાંક તમને જે છે ડિસ્ક્રાઇબ કર્યું હશે તો અગેન ઇટ વિલ બી રિપીટેશન, બટ ધેન અહીંયા બતાવવું જરૂરી છે, રાઈટ. ટાઈપ્સ ઓફ ટીઆરએનએ માં એક નોર્મલ ટાઈપના ટીઆરએનએ છે અને બીજા જે છે એ સ્ટાર્ટિંગ ટીઆરએનએ છે, રાઈટ. મને કોઈ કહી શકશે સ્ટાર્ટિંગ ટીઆરએનએ શું કામ? કારણ કે સ્ટાર્ટિંગ કોડોન જે છે હંમેશા જે છે એ યુકેરિયોટ્સ ની અંદર કયો હશે? સો ઇટ ઇઝ ઓલવેઝ AUG. તો AUG mRNA ઉપર કોડોન હોય તો એની સામે જે છે તમારા ટીઆરએનએ ઉપર કોડોન કયા આવશે? સીધી વસ્તુ છે કે ઇટ હેઝ ટુ બી UAC, રાઈટ. તો એન્ટી કોડોન UAC બતાવતો હોય એવો તમારો ટીઆરએનએ છે. ફોર એક્ઝામ્પલ અહીંયા જે છે ટીઆરએનએ બતાવું છું, આ સિમ્પલ સ્ટ્રક્ચર બતાવી દઉં છું, રાઈટ. એ જે છે કયા એમિનો એસિડ ને લઈ આવશે? AUG કોડોન mRNA જે છે એ કયા એમિનો એસિડ ને લઈ આવશે? ઇટ વિલ ઓલવેઝ બ્રિંગ મિથિયોનિન, બરાબર ને. તો એ કેસમાં
મિથિયોનિન જે તમારો ટીઆરએન લઈ આવે છે અને એમાં પણ જે તમારો યુએસી વાળો, રાઈટ, તો ધેટ ઇઝ અ સ્ટાર્ટિંગ ટીઆરએન, બરાબર. અને આ સિવાયના બાકીના બધા જ ટીઆરએન જે છે એ કયા ટાઈપના આવશે? તો કે ભાઈ એ બધા જ જે છે એ તમારા તમે કહી શકશો કે ભાઈ નોર્મલ ટીઆરએન, રાઈટ. તો ધીસ ઇઝ અ નોર્મલ ટીઆરએન. સે ફોર એક્ઝામ્પલ અહીંયા સેરીન બતાવેલું છે, રાઈટ, અને યુસીએ એન્ટીકોડોન બતાવેલા છે, રાઈટ. સંકેત એટલે કે કોડોન જે ક્યાં આવેલા હોય હંમેશા, રાઈટ. સંકેત જે છે તમારા કોડોન, ગુજરાતીમાં સંકેત લખ્યું છે, ઇંગ્લિશમાં એને કહીશું કોડોન. અને આ કોડોન જે છે એ હંમેશા ક્યાં આવેલા હોય? એમઆરએનએ. એની સામે ટીઆરએનએ ઉપર શું હશે? પ્રતિસંકેત હશે, એટલે કે એન્ટીકોડોન હશે, જે તમારા અહીંયા એન્ટીકોડોન લૂપ ઉપર આવેલા છે, રાઈટ. અને કોઈ એક સ્પેસિફિક એમિનો એસિડ માટે જે છે એ તમારા કોડ કરતા હશે, બરાબર. તો આ બંનેનું રેકોગ્નિશન થાય તો જ સેરીન આવે, રાઈટ. તો મિથિયોનિન સિવાયના બાકીના બધા જ તમારા જે ટીઆરએન જે લઈ આવે ને એમિનો એસિડ, એ બધા જ કયા થઈ ગયા? તમારા નોર્મલ ટાઈપના ટીઆરએન, રાઈટ. અને અહીંયા જે છે તમારું એ એક સ્ટાર્ટિંગ કોડોન બતાવી દો તમને. તો સ્ટાર્ટિંગ કોડોન ડેફિનેટલી ઇટ ઇઝ ધી વન વિચ ઇઝ લિંકિંગ ધી મિથિયોનિન, રાઈટ. તો યુએસી એન્ટીકોડોન બતાવતું હોય અને મિથિયોનિન એમિનો એસિડ સાથે લિંક્ડ હોય એવું ટીઆરએન આપણે શું કહેશું? ઇનિશિયેટર ટીઆરએન. ટોટલ ટીઆરએન સેલમાં કેટલા હોય એવું કોઈ આપણને પૂછે તો શું આન્સર આવશે? 61, રાઈટ. આપણે આગળ ડિસ્કસ કરી લીધું છે. શું કામે? કારણ કે કોડોન કેટલા છે ટોટલ? 64. એમાંથી 3 કોડોન જે છે એ તમારા કયા છે? સ્ટોપ કોડોન અથવા તો નોનસેન્સ કોડોન, રાઈટ. જેની માટે કોઈ પણ જાતના ટીઆરએનએ સેલમાં આવેલા હોતા નથી, એટલે તો પ્રોટીન સિન્થેસિસ સ્ટોપ થઈ જાય છે ત્યાં, બરાબર. એટલે તો આપણે સ્ટોપ કોડોન કીધા હતા. તો બચ્યા કેટલા? 64 - 3 = 61, રાઈટ. હવે એમાંથી કોઈ આપણને પૂછે કે ઇનિશિયેટર ટીઆરએનએ કેટલા હોય? તો એક જ હોય. અને બાકીના નોર્મલ ટીઆરએનએ કેટલા હોય? તો 60 હોય, રાઈટ. બહુ સિમ્પલ થઈ ગયું. આવું કદાચ ક્યાંય સાચા ખોટા સેન્ટેન્સમાં કે કેલ્ક્યુલેશનમાં તમને કદાચ ક્યાંય ડેટા આવે તો તમારા માઇન્ડમાં બિલકુલ ક્લિયર હોવું જોઈએ. એકદમ ઈઝી છે, રાઈટ. કોઈ સવાલ નથી એની અંદર. ચલો હવે આપણે જઈએ છીએ સ્ટ્રક્ચર ઓફ ટીઆરએનએ, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ડાયરેક્શન ઓફ ધી સ્ટ્રેન્ડ ઓફ ટીઆરએનએ મેં તમને કીધું એમ ધેટ ઇટ ઇઝ 3' to 5'. 3' જે તમારો એન્ડ જે છે ધેટ ઇઝ કોલ્ડ એઝ અ એક્સેપ્ટર એન્ડ. એક્સેપ્ટર એન્ડ જે છે એ એક્ટિવેટેડ એમિનો એસિડ જે છે એની સાથેનું એટેચમેન્ટ બતાવે છે. હવે એક્ટિવેટેડ એમિનો એસિડ શું છે ને એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજવાનું આવશે. ચાર્જ ટીઆરએનએ જે આપણે કહેશું, રાઈટ, જેનું ચાર્જિંગ થઈ ગયું, રાઈટ. ઘણા હોય તમારા સ્ટુડન્ટ્સમાં કે એકદમ ચાર્જ હોય તો તમને કંઈક વર્ક આપું તો કે ભાઈ ચલો સાહેબ ના આજે કરી જ નાખું, ફિનિશ કરી નાખીએ, રાઈટ. સો દેટ ચાર્જ. અને અમુકને જે છે ચાર્જિંગ કરવું પડતું હોય, થોડું એક્ટિવેટ કરવા પડતું હોય કે ભાઈ થોડું પુશઅપ કરવું પડે કે ભાઈ તું કર ત્યારે કરશે, બરાબર ને. સો લાઇકવાઇઝ, સો ઇન ધેટ કેસ ડેફિનેટલી એક્ટિવેટેડ એમિનો એસિડ હશે ને તો જ એ બે એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બોન્ડ જે છે એ ફોર્મ થઈ શકે, રાઈટ. એટલા માટે આપણે એક્ટિવેટેડ એમિનો એસિડ કીધા છે, બીજું કશું છે નહીં, રાઈટ. તો પેપ્ટાઇડ બોન્ડની એનર્જી તો જોઈએ ને ક્યાંક. તો બે ચાર્જ ટીઆરએનએ હોય ને તો જ એ બે વચ્ચે પેપ્ટાઇડ બોન્ડ જે છે તમારા એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બોન્ડ થઈ શકે, બાકી થઈ શકે નહીં. તો એમિનો એસિડ જે છે એ ક્યાં જોઈન થયેલા હોય ટીઆરએનએમાં? તો કે ભાઈ 3' એન્ડ ઉપર. 3' એન્ડ ઉપર જે છેલ્લા 3 ન્યુક્લિયો બેઝ આવેલા હોય એ કયા હોય? તો કે સાઇટોસિન અને એડેનિન, right. So that's why we call it as a CCA end, right. So CCA end is also referred as an acceptor end. Acceptor end એટલા માટે કારણ કે એક્સેપ્ટ કરે છે. શું એક્સેપ્ટ કરે છે? શું અટેચ હોય સાથે? તો કે એમિનો એસિડ અટેચ્ડ હોય છે. That's why we call it as a acceptor end, right. So that is 3' end, right. So this is the one you can just see that આ જે છે એ તમારો 3' છેડો થઈ ગયો, રાઈટ. બાકીના લૂપ અત્યારે જોતા નહીં તો કન્ફ્યુઝ થશો, રાઈટ. આની ઉપર ફોકસ કરો. 3' end, રાઈટ. અને આ જે છે એ શેના માટેનું જોડાણ સ્થાન બતાવે છે? તો કે એમિનો એસિડ જોડાણ સ્થાન બતાવે છે, રાઈટ. તો આ થઈ ગયું તમારું CCA વાળો એન્ડ, રાઈટ. બીજો જે છે તમારો 5' એન્ડ આવશે. 5' એન્ડ આપણે જોશું કે એની ઉપર ગ્વાનિન બેઝ આવશે અને ત્યાં જે છે તમારી લૂપ જે છે પૂરી થાય છે. કારણ કે આપણે કીધું કે ભાઈ ધીસ ઇઝ અ સિંગલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર, રાઈટ. હવે સિંગલ સ્ટેન્ડર્ડ હશે તમને વચ્ચે જો અહીંયા દેખાય છે તો તમને એવું લાગશે કે ભાઈ અહીંયા તો બોન્ડ બતાવ્યા છે, હાઇડ્રોજન બોન્ડ બતાવ્યા, પેલા ડીએનએ માં હોય એ ટાઈપના બતાવ્યા છે, રાઈટ. તો યસ ઇટ ઇઝ અ કેસ, રાઈટ. કારણ કે જ્યારે પણ સ્ટ્રક્ચર પ્રાઇમરીમાંથી સેકન્ડરીમાં કન્વર્ટ થાય તો હાઇડ્રોજન બોન્ડિંગ તો બતાવશે જ, તો જેને આપણે સેકન્ડરી સ્ટ્રક્ચર કહી શકશું. પણ તમે જોઈ શકો છો જેટલી જગ્યાએ લૂપ આવે છે એટલી જગ્યાએ હાઇડ્રોજન બોન્ડિંગ એબ્સન્ટ છે. હવે અડધું ડબલ સ્ટેન્ડર્ડ ને અડધું સિંગલ સ્ટેન્ડર્ડ એવું તો આપણે કહી શકતા નથી સ્ટ્રક્ચર. તો માટે તમે જે છે એ સ્ટ્રક્ચરને શું કહેશો? સિંગલ સ્ટેન્ડર્ડ જ કહેશો, રાઈટ. કારણ કે અમુક જગ્યાએ જ ખાલી હાઇડ્રોજન બોન્ડિંગ થી જે છે એ ન્યુક્લિયો બેઝ એટેચ થયેલા છે, બાકીની જગ્યાએ જે છે એ તમારા એબ્સન્ટ છે. માટે આ સ્ટ્રક્ચરને આપણે શું કહેશું? સિંગલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર જ કહેશું. વી કેન નોટ કોલ ઇટ એઝ અ ડબલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર,
બરાબર ને? ચલો તો 3 પ્રાઇમ એન્ડ જે છે એ આપણે જોઈ લીધો. 5 પ્રાઇમ એન્ડ ડેફિનેટલી ઇટ હેઝ ગ્વાનિન, રાઈટ? મેં તમને કીધું એમ. તો બે જગ્યાએ તમારું 3 પ્રાઇમ થી સ્ટાર્ટ થશે, 5 પ્રાઇમ ઉપર એન્ડ થશે. 3 પ્રાઇમ ઉપર જે તમારો એન્ડ હશે એને આપણે શું કહેશું? એક્સેપ્ટર એન્ડ. કારણ કે શું બતાવે છે? તો કે ભાઈ એમિનો એસિડ માટેનું એટેચમેન્ટ સાઇટ બતાવે છે, રાઈટ? એ એમિનો એસિડને એક્સેપ્ટ કરે છે, રાઈટ? ન્યુક્લિયો બેઝ કયા આવેલા હશે એની ઉપર? તો કે CCA. સિમિલરલી 5 પ્રાઇમ એન્ડ ઉપર શું આવેલું છે? ગ્વાનિન આવેલું હોય છે, રાઈટ? સો નાવ યુ કેન જસ્ટ સી ધેટ. આપણે સ્ટ્રક્ચર જોઈ લીધું છે ડાયાગ્રામમાં, તો નાવ વી કેન વેરી ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ધીસ that molecule of tRNA is highly folded. આપણે કીધું કે સેકન્ડરી જે સ્ટ્રક્ચર હતું એ જે છે ક્લોવર લીફ જેવું, પણ એકચ્યુઅલ સ્ટ્રક્ચર તો કેટલું કોમ્પ્લિકેટેડ હતું. ઇન્વર્ટેડ L ટાઈપનું જે આપણે સ્ટ્રક્ચર જોયું હતું, હાઈલી ફોલ્ડેડ સ્ટ્રક્ચર. સો વન્સ ધ tRNA becomes highly folded, then complementary nitrogen bases they come in front of each other. અને એ કેસમાં એ હાઇડ્રોજન બોન્ડ થી જોડાયેલા હશે. પણ યાદ રાખો, હાઇડ્રોજન બોન્ડ્સ આર એબ્સન્ટ ઇન ધી લૂપ. And this is the reason why આપણે જે છે એ શું કીધું હતું? સ્ટ્રક્ચર કેવું છે? ડબલ સ્ટેન્ડર્ડ છે કે સિંગલ સ્ટેન્ડર્ડ છે? યસ, ઇટ ઇઝ અ સિંગલ સ્ટેન્ડર્ડ સ્ટ્રક્ચર, રાઈટ? તો અનયુઝ્યુઅલ ટાઈપનું સ્ટ્રક્ચર છે tRNA નું, જે આપણને અહીંથી દેખાય છે, રાઈટ? લૂપ્સ એની અંદર એબનોર્મલ નાઇટ્રોજન બેઝિસ પણ જોવા મળે છે, રાઈટ? તો એ કેસમાં પણ હાઇડ્રોજન બોન્ડિંગ ત્યાં પોસિબલ નથી એવું પણ તમે કહી શકો છો. આ બધા જ એબનોર્મલ બેઝિસ જે છે ને, નાઇટ્રોજન બેઝિસ, દરેક લૂપ માટે એ યાદ રાખવાના છે. આમ તો એના નામ જ એવા છે કે તમને યાદ રહી જશે, રાઈટ? અને ઓટોમેટિકલી જે છે નામ ઉપર તમને જે છે યાદ રહેશે. તો પહેલું જ જે છે એ છે ટી સાઈ સી લૂપ, રાઈટ? આ જે તમને લેટર બતાવ્યો છે, સિમ્બોલ બતાવેલો છે, એનું પ્રોનાઉન્સિએશન શું થશે? સાઈ, રાઈટ? આ કદાચ ફિઝિક્સમાં ક્યાંક ને ક્યાંક જે છે તમારે આવ્યું હશે તો તમને જે છે ખ્યાલ હશે. PSI, PSI એટલે પેલો પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે છે એની વાત નથી કરતા આપણે, રાઈટ? અને પ્રોનાઉન્સિએશન આપણે સાઈ તરીકે જ કરવાનું છે, પી સાયલેન્ટ રાખવાનો છે, બરાબર ને? તો સાઈ જે છે ને ખરેખર તમારો જે છે સ્યુડો યુરિડિન અથવા સ્યુડો યુરાસિલ જે છે તમારો એ બતાવે છે, રાઈટ? સો યુ કેન જસ્ટ સી ધેટ સ્યુડો યુરાસિલ ઇટ ઇઝ સિમ્બોલાઇઝડ એઝ સાઈ, રાઈટ? એને આપણે સાઈ તરીકે ઓળખીએ છીએ. હવે સ્યુડો યુરાસિલ તો ઠીક છે, ચલો કે ભાઈ તમને નામ ઉપરથી ખબર પડી કે ભાઈ નોર્મલી યુરાસિલ હોવો જોઈએ, અને આ છે સ્યુડો યુરાસિલ, એટલા માટે એબનોર્મલ બેઝ. પણ થાઇમિન તો નોર્મલ બેઝ છે, તો એને શું કામ આપણે અહીંયા એબનોર્મલ બેઝ તરીકે જે છે, દરેકની અંદર આપણે એબનોર્મલ બેઝ અત્યારે કયા કયા આવેલા હોય ને એ આપણે ફોકસ કરીએ છીએ. તો આ જે તમારી લૂપ જે છે, જે લૂપને તમે રિબોઝોમલ બાઇન્ડિંગ લૂપ તરીકે ઓળખો છો. શું કામ આપણે રિબોઝોમલ બાઇન્ડિંગ લૂપ તરીકે ઓળખીએ છીએ ટી લૂપને? કારણ કે એ ભાગ જે છે તમારો tRNA નો આ ભાગ જે છે એ રિબોઝોમ સાથે એટેચ્ડ હોય છે. ધેટ ઇઝ ધ રીઝન વાય વી કોલ એઝ અ રિબોઝોમ બાઇન્ડિંગ લૂપ. ઓકે, તો સ્યુડો યુરાસિલ અને થાઇમિન. હા, ક્વેશ્ચન એ હતો થાઇમિનને શું કામ કહીએ? તો થાઇમિનને બી એબનોર્મલ જ કહેવું પડે ને, કારણ કે આ આપણે સ્ટ્રક્ચર કોની વાત કરીએ છીએ? RNA ની વાત કરીએ છીએ. tRNA એટલે RNA. RNA માં ક્યારે થાઇમિન હોઈ શકે ખરા? ના હોય, રાઈટ? જેમ DNA માં યુરાસિલ ના હોઈ શકે, એમ RNA માં થાઇમિન હોઈ શકે નહીં. એમ છતાં પણ થાઇમિન પ્રેઝન્ટ છે. તો થાઇમિન પ્રેઝન્ટ હોય તો ડેફિનેટલી ઇટ હેઝ ટુ બી કન્સિડર્ડ એઝ અ યુરાસિલ, રાઈટ? તમને એવું થતું હશે કે આ સ્યુડો યુરાસિલ આવ્યો ક્યાંથી? સો ધેર ઇઝ એન એન્ઝાઇમ વિચ ઇઝ કોલ્ડ એઝ અ સાઈ સિન્થેસિસ. એ સાઈ સિન્થેસ એન્ઝાઇમ ઉપરથી જે છે એ તમારો યુરાસિલ જે છે, નોર્મલ યુરાસિલ જે છે, this can get converted into abnormal type of structure, જેને આપણે સ્યુડો યુરાસિલ કહીશું, રાઈટ? તો આ રીતે જે છે એન્ઝાઇમેટિક પ્રોસેસ થી જે છે એ કન્વર્ટ થશે, રાઈટ? સો ધીસ ઇઝ T-Cy-C loop. Second loop is your this is the one again you can just see that T-Cy-C loop જે છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે, જેને તમે રિબોઝોમલ બાઇન્ડિંગ લૂપ પણ કહી શકો. 7 બેઝ ટોટલ આવેલા છે, એન્ડ એઝ યુ કેન સી ધેટ આ ભાગની અંદર હાઇડ્રોજન બોન્ડિંગ આવેલું નથી. બાકીના ભાગમાં જે છે તમારું કોમ્પ્લિકેટેડ સ્ટ્રક્ચર જ્યાં છે ત્યાં બધી જગ્યાએ હાઇડ્રોજન બોન્ડ જે છે એ આવેલા છે, બરાબર ને? આ તમારો 3 પ્રાઇમ એન્ડ થઈ ગયો, CCA વાળો, અને આ 5 પ્રાઇમ એન્ડ થઈ ગયો. 5 પ્રાઇમ એન્ડમાં શું આવેલું હોય? કયો બેઝ આવેલો હોય? ગ્વાનિન આવેલો હશે, બરાબર? તો એન્ડ હંમેશા ગ્વાનિન થશે, અને અહીંયા સ્ટાર્ટિંગ હંમેશા જે છે એ તમારો CCA થશે, બરાબર? So this is your structure. ચલો, moving toward the second loop is anticodon or recognition loop, right? તો anticodon જે છે એ આપણે અહીંયા વાત કરીએ છીએ. ફરી પાછા અહીંયા પણ 7 બેઝિસ આવેલા છે. This is the one. એન્ટીકોડોન જે છે એ કોડોન માટે એકદમ સ્પેસિફિક હશે તો જ બાઇન્ડિંગ થશે. કોડોન એન્ટીકોડોન રેકોગ્નિશન થાય તો જ tRNA mRNA ઉપર બાઇન્ડ થઈ શકે, બાકી થઈ શકે નહીં. That's why we also call it as a recognition loop, right? કારણ કે રેકોગ્નિશન થશે તો જ mRNA સાથે જોઈન થઈ શકે, right? So definitely function is this loop recognizes its codon, its corresponding codon on the mRNA, right? એટલા માટે નામ શું આપ્યું આપણે? રેકોગ્નિશન લૂપ. અને બેઝ જે એબનોર્મલ બેઝ અહીંયા આવેલો છે એ ખાસ યાદ રાખશું આપણે, આઇનોસિન, રાઈટ? T-Cy-C લૂપ ની અંદર તો સાઈ ઉપરથી તમને યાદ આવી જશે. તો સાઈ રિફર્સ ટુ સ્યુડો યુરાસિલ,
રાઈટ, અને થાઇમિન એડિશનલી આપણે યાદ રાખશું, રાઈટ. તો ટી સાઈ સી લૂપ, આમ તો ટી ઉપરથી પણ તમને જે છે રેકોગ્નાઇઝ થઈ જવું જોઈએ કે ટી જે છે એ તમારો થાઇમિન છે, આ જે છે એ સ્યુડો યુરાસિલ છે, સી એટલે તો સાઇટોસિન નોર્મલ છે જ, પણ 3 આપણે યાદ રાખીએ છીએ તો ટી સાઈ સી લૂપ તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર. એવી જ રીતે રેકોગ્નિશન ની અંદર જો કદાચ આપણને કોઈ પૂછે એન્ટીકોડોન ની અંદર, તો આપણે અલગથી યાદ રાખશું કે આઇનોસિન ઇઝ એન એન્ટીકોડોન લૂપ, બરાબર, ઇઝ પ્રેઝન્ટ ઇન ધી એન્ટીકોડોન લૂપ, બરાબર. તો એબનોર્મલ બેઝ જે છે નાઇટ્રોજનસ બેઝ એ આઇનોસિન. થર્ડ વન ઇઝ ડાયહાઇડ્રોયુરિડિન લૂપ. તો નામ ઉપરથી ખ્યાલ આવી ગયો, એબનોર્મલ જે તમારો જે છે એ સ્ટ્રક્ચર અહીંયા કેવું આવે છે તો કે ભાઈ ડાયહાઇડ્રોયુરિડિન જે છે તમારો એબનોર્મલ ન્યુક્લિયો બેઝ આવે છે, રાઈટ. અને અહીંયા ખાસ એક નામ યાદ રાખશું એન્ઝાઇમનું, જે આપણે ટ્રાન્સલેશન જ્યારે સ્ટાર્ટ કરશું ને ત્યારે ઇનિશિયલી તમને હું જે છે એ બતાવીશ, એટલે ત્યારે તમારે જે છે યાદ રાખવું પડશે. જે તમને મેં ચાર્જિંગ ઓફ ટીઆરએનએ કીધું હતું ને, એમાં આ ચાર્જિંગ ઓફ ટીઆરએનએ માં જે છે આ એન્ઝાઇમનું ખાસ ઇમ્પોર્ટન્સ છે, રાઈટ. ધેટ એન્ઝાઇમ ઇઝ કોલ્ડ એઝ એમિનો એસાઇલ સિન્થેટેઝ એન્ઝાઇમ. અને એ એન્ઝાઇમ જે છે એ કયા ભાગ સાથે જોડાશે ટીઆરએનએ ના, તો કે ભાઈ આ DHU લૂપ સાથે જોડાશે. જો એ જોડાય તો જ ટીઆરએનએ ચાર્જિંગ થઈ શકે, ચાર્જિંગ થાય ને તો જ ટીઆરએનએ ઉપર આવેલા એમિનો એસિડ જે છે એ પેપ્ટાઇડ બોન્ડ થી જોઈન થઈ શકે, બાકી જોઈન થઈ શકે નહીં. તો એમિનો એસાઇલ સિન્થેટેઝ એન્ઝાઇમનું બાઇન્ડ થવું ટીઆરએનએ સાથે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો જ પોલીપેપ્ટાઇડ બની શકે, બાકી બની શકે નહીં. અને એ ક્યાં જોડાશે એવું કોઈ પૂછે આપણને, તો ધેન આન્સર વિલ બી DHU, ધેટ ઇઝ ડાયહાઇડ્રોયુરિડિન લૂપ, રાઈટ. તો નામ ઉપરથી જ ખ્યાલ આવી ગયો આપણને, રાઈટ, કે એ જે છે ડાયહાઇડ્રોયુરિડિન જે છે એ એબનોર્મલ ન્યુક્લિયો બેઝ બતાવે છે, રાઈટ. તો ફરી પાછું સ્ટ્રક્ચર જે છે હું રિકોલ કરવા માંગીશ, તમને કમ્પ્લીટ સ્ટ્રક્ચર રિકોલ કરવા માંગીશ, જેથી કરીને તમને કેટલું યાદ રહ્યું તમને કે તમને યાદ રહે. ટાઈપ્સ ઓફ ટીઆરએનએ, ડેફિનેટલી 2 ટાઈપના ટીઆરએનએ, એક જે છે તમારા નોર્મલ ટાઈપના ટીઆરએનએ, રાઈટ. નોર્મલ ટીઆરએનએ આપણે કયા ગણશું, AUG કોડોનની સાથે બાઇન્ડ થઈ શકે એ સિવાયના બધા જ ટીઆરએનએ, રાઈટ. તો ડેફિનેટલી અહીંયા એક એક્ઝામ્પલ બતાવ્યું જે AUG કોડોન સાથે બાઇન્ડ થઈ શકે, રાઈટ. મતલબ કે એન્ટીકોડોન કયો બતાવશે, એ તમારો UAC એન્ટીકોડોન બતાવતા હોય એ ટાઈપના તમારા સ્ટ્રક્ચર. ડેફિનેટલી UAC એન્ટીકોડોન વાળું ટીઆરએનએ હંમેશા મિથિયોનિન એમિનો એસિડ સાથે લિંક્ડ હશે. સો ધેટ ઇઝ કોલ્ડ એઝ ઇનિશિયલ ટીઆરએનએ. પણ યાદ રાખજો કે આ આપણે જે વાત કરીએ છીએ એ યુકેરિયોટિક માટે વાત કરીએ છીએ, રાઈટ. કારણ કે પ્રોકેરિયોટિક માટે આપણે જોઈ લીધું કે પ્રોકેરિયોટિક માટે સ્ટાર્ટિંગ કોડોન જે છે એ AUG આવશે ને, યુકેરિયોટિક માટે સ્ટાર્ટિંગ કોડોન હંમેશા કયો આવે, AUG આવે. એની સામે પ્રોકેરિયોટિકમાં હંમેશા જે છે એ સ્ટાર્ટિંગ કોડોન કયો આવશે, GUG. આગળની ડિટેલ્સ બધી યાદ રાખવાની છે, ભૂલવાની નથી, બરાબર. અને જેમ અહીંયા AUG જે છે એ તમારા મિથિયોનિન માટે જે છે એ કોડ કરે છે, એમ GUG જે છે એ કોના માટે કોડ કરશે, તો જો તમને યાદ હોય તો ઇટ ઇઝ કોડિંગ ફોર વેલાઇન, રાઈટ. તો આ બધી વસ્તુ મને તો યાદ છે, પણ તમને યાદ રહે એવા ખાસ જરૂરી છે, બરાબર. તો અહીં આખું નથી લખતો, પણ વેલાઇન છે એવું સમજી લેજો, બરાબર. ચાલો, તો નોર્મલ ટીઆરએનએ અને સ્ટાર્ટિંગ ઇનિશિયેટર ટીઆરએનએ, રાઈટ. આ બે થઈ ગયા તમારા. ડાયરેક્શન ઓફ સ્ટ્રેન્ડ, ડેફિનેટલી ઇટ ઇઝ 3' to 5', રાઈટ. તો 3' નો છેડો જે છે એનું નામ શું આપશું આપણે, ડેફિનેટલી વી કોલ ધેટ CCA એન્ડ, રાઈટ. કારણ કે જે 3 ન્યુક્લિયો બેઝ આવેલા છે એ CCA છે. આ સિવાય તો કે ભાઈ ઇટ ઇઝ ઓલ્સો રિફર્ડ એઝ એન એક્સેપ્ટર એન્ડ. એક્સેપ્ટર એન્ડ એટલા માટે કારણ કે એક્ટિવેટેડ એમિનો એસિડ જે છે એનું એટેચમેન્ટની સાઇડ જે છે એ તમારો 3' એન્ડ છે. 5' એન્ડ ઇઝ રેકોગ્નાઇઝડ બાય વિચ ન્યુક્લિયો બેઝ, તો ઇટ ઇઝ ગ્વાનિન, રાઈટ. તો ગ્વાનિન જે છે તમને અહીંયા દેખાય છે, 5' એન્ડ જે છે એ ગ્વાનિન બતાવેલો છે. આ સિવાય તો કે ભાઈ મોલેક્યુલ ઓફ ટીઆરએનએ ઇટ ઇઝ હાઈલી ફોલ્ડેડ. બીકોઝ ઇટ ઇઝ હાઈલી ફોલ્ડેડ તો નાઇટ્રોજનસ બેઝ જે છે શું થશે, એકબીજાના ફ્રન્ટમાં આવી જશે, સામ આવી જશે. સો ધેન ધેર ઇઝ અ પોસિબિલિટી ઓફ હાઇડ્રોજન બોન્ડિંગ. તો હાઇડ્રોજન બોન્ડિંગ જોવા મળશે આપણને. તો બધી જ જગ્યાએ હાઇડ્રોજન બોન્ડિંગ જોવા મળે છે, પણ લૂપ્સમાં જોવા મળશે નહીં. હાઇડ્રોજન બોન્ડ્સ આર એબ્સન્ટ ઇન ધી લૂપ. ઓકે, so in that case definitely it is referred as a single stranded structure, right. And loops have abnormal nitrogen base. તો પહેલા તો તમને 3 લૂપના નામ પૂછવા માંગીશ. ટોટલ 4 છેડા હતા, 4 છેડામાંથી એક છેડો એક્સેપ્ટર એન્ડ આપણે જોઈ લીધો, 3' એન્ડ ઉપર આવેલો છે એ, જ્યાં તમારું એમિનો એસિડ જોઈન થાય ત્યાં. બાકીના 3 છેડા તમારે મને કહેવાના છે, રાઈટ. તો પહેલો છેડો T psi C લૂપ, રાઈટ. બીજો છેડો જે એન્ટીકોડોન અથવા તો રેકોગ્નિશન લૂપ, અને ત્રીજો છેડો તો કે DHU લૂપ. ત્રણેયના તમારે મને ફંક્શન કહેવાના છે અને એબનોર્મલ ન્યુક્લિયો બેઝ તમારે કહેવાના છે. ચલો, તો T psi C લૂપની અંદર નામ ઉપરથી જ ખબર પડી જવી જોઈએ તમને એબનોર્મલ બેઝ કયા છે, થાઇમિન અને સાઈ. સાઈ મતલબ સ્યુડો યુરેસિલ, બરાબર. અને ફંક્શન શું આવશે આનું, તો કે ધીસ ઇઝ હેવિંગ અટેચમેન્ટ વિથ ધી રિબોઝોમ, રાઈટ. ધીસ ઇઝ ધી એન્ડ બાય વિચ ટીઆરએનએ બાઇન્ડ્સ ટુ ધી રિબોઝોમ. ધેટ્સ વાય વી કોલ્ડ એઝ એ રિબોઝોમ બાઇન્ડિંગ લૂપ, બરાબર ને. આ થઈ ગઈ તમારું
સાઈ સિન્થેટેઝ એન્ઝાઇમ જેનાથી તમે સ્યુડોયુરાસિલ સિન્થેસાઇઝ કરી શકો છો એન્ડ ધીસ ઇઝ યોર ટી સાઈ સી લૂપ ઓર રિબોઝોમ બાઇન્ડિંગ લૂપ. ચલો સેકન્ડ વન ધીસ એન્ટીકોડોન ઓર રેકોગ્નિશન લૂપ. તો કોડોન જે છે એ હંમેશા એન્ટીકોડોન સાથે જ બાઇન્ડ થાય, રાઈટ. અને એન્ટીકોડોન જે છે because it is responsible for recognition on the mRNA, that's why we call it as a recognition. It recognizes the codon on the mRNA, right. Abnormal base આની અંદર ખાસ અલગથી યાદ રાખવું પડશે કારણ કે આમાં કઈ આપણને હિન્ટ મળતી નથી. જેમ ટી સાઈ સી લૂપમાં કેવી હિન્ટ મળી ગઈ આપણને, ટી એટલે થાઇમિન અને સાઈ એટલે કે સ્યુડોયુરાસિલ, એમ અહીંયા કોઈ આપણને હિન્ટ મળતી નથી. તો યાદ શું રાખશું આપણે, ઇઝ આઇનોસિન, બરાબર ને. ચલો, અને છેલ્લું બચ્યું ડીએચયુ લૂપ. તો એમાં તો નામ આપી દીધું છે મેં, ડાયહાઇડ્રોયુરિડિન એબનોર્મલ. અને ફંક્શન જે છે એ તમારું આવશે એક એન્ઝાઇમ સાથે બાઇન્ડ થાય છે. એન્ઝાઇમનું નામ ખાસ યાદ રાખવાનું છે, રાઈટ. ટ્રાન્સલેશન આવશે એટલે યાદ રાખવું જ પડશે. કયો એન્ઝાઇમ હતો આપણે, એમિનો એસાઇલ સિન્થેટેઝ એન્ઝાઇમ, રાઈટ. શું કામે જરૂરી છે એમિનો એસાઇલ સિન્થેટેઝ એન્ઝાઇમ? ફોર ચાર્જિંગ ઓફ ટીઆરએનએ. શું કામે જરૂરી છે ચાર્જિંગ ઓફ ટીઆરએનએ, રાઈટ. ચાર્જિંગ ઓફ ટીઆરએનએ નહીં થશે તો બે એમિનો એસિડ એકબીજા સાથે પેપ્ટાઇડ બોન્ડ કેવી રીતે બનાવશે, રાઈટ. માનો કે સે ફોર એક્ઝામ્પલ if there are two person, right, કે જે બે સાથે વાત નથી કરતો તો કોક એક આવશે અને એક વ્યક્તિ આવીને શું કરશે, ચાર્જ કરશે બેને કે ભાઈ તમે બે તો મિત્ર છો, તમારે બે તો વાત કરવી પડશે, તમે બે વાત નહીં કરો, તમે ઇન્ટરેક્શન નહીં કરશો તો તમે અરસપરસ એકબીજા નોલેજ કેવી રીતે એક્સચેન્જ કરી શકશો, રાઈટ. તો ચાર્જિંગ કરવા માટે જે છે ને તમારે એ એમિનો એસાઇલ સિન્થેટેઝ એન્ઝાઇમની બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને that will attach with the DHU loop. Okay, so this enzyme activates the amino acid and thus amino acid can form a peptide bond in between. તો જ પોલીપેપ્ટાઇડ બની શકે, બાકી બની શકે નહીં, બરાબર. તો આ થઈ ગઈ તમારી બધી જ લૂપ. આ કમ્પ્લીટ સ્ટ્રક્ચર ટીઆરએન નું ફરી પાછું તમને જે છે અહીંયા બતાવેલું છે, ગુજરાતીમાં બતાવેલું છે અને તમે વ્યવસ્થિત રીતે સમજશો, જોશો, રાઈટ. અને કઈ ડાઉટ હશે તો મને પૂછશો એવું મને ખાતરી છે, રાઈટ. Always remember that tRNAs are specific for each amino acid and that's why we have 61 tRNAs present in the cytoplasm. And remember there are no tRNAs for stop codons, right? એટલા માટે તો 61 કીધા, બરાબર. તો આ સાથે આપણે tRNA ડિટેલ્સ પૂરી કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ટ્રાન્સલેશન જે છે એ સમજીશું, રાઈટ. ટિલ ધેન થેન્ક યુ વેરી મચ.